હેલોવીનનું નામ સાંભળતા જ આપણા મગજમાં ભૂતની તસવીરો દેખાવા લાગે છે। દર વર્ષે આ ભયાનક તહેવાર 31 ઓક્ટોબરે ઉજવવામાં આવે છે। હેલોવીનને ઓલ હેલો ડે તરીકે પણ ઓળખવામાં આવે છે। હેલોવીનના આગલા દિવસને ઓલ હેલોઝ ઈવ તરીકે ઓળખવામાં આવે છે। હેલોવીન ઉનાળાના અંત અને શિયાળાની શરૂઆતને બતાવે છે। તે સામાન્ય રીતે યુરોપ અને અમેરિકામાં ઉજવવામાં આવે છે। જો કે હવે આ તહેવાર ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોમાં પણ ઉજવવામાં આવી રહ્યા છે। હેલોવીન એ સમયહેડનો સેલ્ટિક તહેવાર છે જે આયર્લેન્ડ, ઇંગ્લેન્ડ અને ઉત્તરી ફ્રાન્સમાં શરૂ થયો હતો। હેલોવીન પ્રસંગે લોકો ડરામણા પોશાક પહેરે છે, ટ્રીક અથવા ટ્રીટ રમે છે, કોળામાં બનાવવામાં આવેલું ડ્રિંક પણ પીવે છે। આ ઉપરાંત તેમના ઘરોને ફાનસ અને ડરામણી થીમ્સથી શણગારે છે। હેલોવીનનો ઇતિહાસ પ્રાચીન સેલ્ટિક અને રોમન પરંપરાઓનો છે। તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો। ફરી મળીએ નવી અપડેટ સાથે। તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે।